હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે વિડીયો થ્રુ પરફોર્મ કરશું કેરમ બોર્ડ ડ્રોઈંગ ઇન પાયથન ટર્ટલ. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. કેરમ બોર્ડ ડ્રો કરવા માટે કેરમની જે અલગ અલગ આપણે કુકરીઓ કહીએ છીએ તે રમવા માટે જે આપણે સ્ટ્રાઇકરનો યુઝ કરીએ છીએ તેના માટે અલગ અલગ મૂવ્સ જોઈશે. એ લોકોની ઇનિશિયલ પોઝિશન કઈ છે તે આપણે ડિફાઇન કરવું પડશે. દેન આપણે જે સ્ટ્રાઇકરથી કુકરીઓ પર અટેક કરીએ છીએ તે જે કોલિઝન જનરેટ થાય છે એનાથી જે આપણી કુકરીઝ છે એ ક્યાં ક્યાં મૂવ થશે તે આપણને ખબર હોતી નથી, તે કેમ કે તે રેન્ડમલી મૂવ થતી હોય છે. હવે એના માટે મેં અહીંયા અલગ અલગ ફંક્શન્સ બનાવેલા છે, લૂપ્સ લીધેલી છે. તો એની માટે મેં અહીંયા પ્રોગ્રામ લખેલો છે. તમને પ્રોગ્રામ નીચે કમેન્ટ સેક્શનમાં મળી જશે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ન મળે હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં યાદ કરાવી દેજો, હું તમને લિંક પ્રોવાઈડ કરી દઈશ. તો આ રીતે હું અહીંયા કેરમ બોર્ડ, એનો કલર, એના ફંક્શન્સ, એની ફોર લૂપ્સ એન્ડ કોલિઝન થશે એની પછી કયો મૂવ્સ આવશે, ફાઇનલી કોણ વિનર થશે તે માટે મેં અહીંયા ફંક્શન્સ જનરેટ કરેલા છે. તો અહીંયા હું એને હવે રન કરાવડાવીશ તો મને સ્ક્રીન ઉપર કંઈક જોવા મળશે. આ આઉટપુટમાં આપણે જોઈ શકીએ છીએ કે એક જ પ્લેયર છે કે જે બંને સાઈડથી આ ગેમને રમી શકે છે. આ 2 પ્લેયર ગેમ નથી, આ ઓનલી 1 પ્લેયર માટે જ આ ગેમ ડિઝાઇન કરેલી છે મેં અત્યાર સુધી. જ્યારે 2 પ્લેયર માટે ડિઝાઇન કરીશ ત્યારે હું અગેન એક નવો વિડીયો બનાવીશ. ત્યાં સુધી સ્ટે ટ્યુન ટુ ધીસ પ્લેલિસ્ટ એન્ડ ડોન્ટ ફોરગેટ ટુ સબસ્ક્રાઇબ માય યુટ્યુબ ચેનલ. થેન્ક્સ અ લોટ ફોર વોચિંગ માય વિડીયો.